તમને મળ્યો અવાજ. નોબત હવે યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો અને મેળવો ડેલી અપડેટ્સ. નમસ્કાર, આજે તારીખ 13 ઓગસ્ટ મંગળવાર. નોબત ન્યૂઝ ફ્લેશમાં હું ઈશા જોશી. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ઓરિસ્સા અને બંગાળ પાસે દરિયામાં લો પ્રેશર સર્જાયું છે. આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે, જેને પગલે રાજ્યભરમાં 14 અને 15 ઓગસ્ટે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ઉલ્લેખનીય છે કે 15 ઓગસ્ટે સ્વાતંત્ર્ય પર્વ અને રક્ષાબંધનનો તહેવાર સાથે આવી રહ્યો છે. આ દિવસે ભારે વરસાદની આગાહીથી લોકો ચિંતામાં છે. જમ્મુ કાશ્મીરમાં કર્ફ્યુ અમલમાં છે. ઇન્ટરનેટ તથા ફોન સેવા પર અંકુશ છે. આ પ્રતિબંધો હટાવવા તહસીન પૂનાવાલાએ સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. આ મુદ્દે સુપ્રીમ કોર્ટે સરકારનો પક્ષ લઈ કોઈ પણ હસ્તક્ષેપનો ઇનકાર કર્યો છે. આ મુદ્દે 2 સપ્તાહ પછી વધુ સુનાવણી થશે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વિવિધ સરકારી શાળાઓમાં ઘણા શિક્ષકો ફરજ બજાવતા નથી. આવી ફરિયાદો લાંબો સમયથી સતત ઉઠતી રહી છે. ઘણા શિક્ષકો તો 4-5 વર્ષથી ફરજ પર આવ્યા જ નથી. બેહ, કેનેડી, દાત્રાણા, ભરાણા, સોઢાતરગડી, વિંજલપર ગામની શાળાઓમાં આવા શિક્ષકો છે. શિક્ષણાધિકારી દ્વારા ગેરહાજર શિક્ષકોને છૂટા કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નાંદુરી ગામના પુષ્પાબેન મુછડિયા નામના વૃદ્ધાએ કલેક્ટર કચેરી પાસે ઝેરી દવા પી લીધી હતી. પીડિતાને જમીન અંગેનો વિવાદ ચાલે છે, જે અંગે તંત્ર સમક્ષ અનેક રજૂઆતો તેમણે કરી હતી. 3 વર્ષની રજૂઆતો છતાં તંત્ર નિંભર રહેતા પીડિતાએ આત્મવિલોપનની ચીમકી આપી હતી. ચીમકીના પગલે તંત્રએ બંદોબસ્ત ગોઠવ્યો હતો. પીડિતાએ રિક્ષામાં ઝેરી દવા પી લઈ કચેરી પહોંચતા દોડધામ મચી ગઈ હતી. પીડિતાને જીજી હોસ્પિટલ ખસેડાયા હતા. સારવાર પછી પીડિતાની તબિયત ભયમુક્ત છે. જામનગરના હવાઈ ચોક વિસ્તારમાં ગત રાત્રે પોલીસકર્મી પર હુમલો થયો હતો. કોન્સ્ટેબલ પરેશભાઈ ખાણધર પર શાહિદ ખફી, નિયામત ખેરાણી તથા ફૈઝલ છનીને જીવલેણ હુમલો કર્યો હતો. પીડિતને આરોપીઓ સાથે વાહન ચલાવવા બાબતે બોલાચાલી થઈ હતી. આરોપીઓએ પીડિતના 60,000ના સોનાની ચેઇન પણ લૂંટી હતી. ભરચક વિસ્તારમાં આ ઘટનાથી ટોળું એકત્રિત થયું હતું. ઘાયલ પોલીસકર્મી જીજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પોલીસે આરોપીઓની શોધખોળ આરંભી છે. આ હતા આજના મુખ્ય સમાચારો. ફરી મળીશું. જય હિન્દ, જય હાલાર.